જંબુસર રંગ મંદિરે 128મી રંગ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ। જંબુસર નગરના દત્ત ખડકી સ્થિત શ્રી રંગ મંદિર તથા પિશાચેશ્વર મહાદેવ રંગ મંદિરે પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજની 128મી રંગ જયંતિની ભવ્ય ઉજવણી સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન ટ્રસ્ટી મંડળ દ્વારા કરાયું હતું। જંબુસર નગરના દત્ત મંદિર ખડકીમાં સંવત 2003 મહાવદ દસમને તારીખ 15/2/1947 શનિવારના રોજ દત્ત મંદિરની સ્થાપના કરાઈ હતી અને 1972માં શ્રી રંગ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી, જ્યાં વખતો વખત દત્ત ભક્તો દ્વારા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે। ગોધરા ખાતે પિતા વિઠ્ઠલ વરામે તથા માતા રૂકમાના પુત્ર સ્વરૂપે 21/11/1898માં શ્રી રંગ અવધૂત મહારાજનો જન્મ થયો હતો અને તેમની 128મી રંગ જયંતિની ઠેર ઠેર દત્ત ઉપાસકો દ્વારા ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત જંબુસર નગરના શ્રી રંગ મંદિર તથા પિશાચેશ્વર મહાદેવ ખાતે આવેલ રંગ મંદિરે બાપજીની 128મી રંગ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવી હતી। વહેલી સવારથી જ દત્ત ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળતો હતો। દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં પ્રભાતિયા, પ્રભાત ફેરી, મંગળા આરતી, શ્રી ગુરુ પાદુકા પૂજન વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે કરાયું હતું। પાદુકા પૂજનનો ભૂપેન્દ્રભાઈ રાવ તથા વેદાંગ પટેલે લાભ લીધો હતો। ત્યારબાદ રાત્રે રંગ ભજનનો સુંદર કાર્યક્રમ રાખવામાં આવેલ છે। આ સહિત પિશાચેશ્વર મહાદેવ મંદિર પટાંગણમાં આવેલ રંગ મંદિરે રંગ 48 પાઠ તથા પારણું ઝૂલવવામાં આવ્યું હતું। આ પ્રસંગે ટ્રસ્ટી ઠાકોરભાઈ અમનપુરિયા, ઠાકોરભાઈ લીંબચિયા, ભજન મંડળ પ્રમુખ કેતનભાઈ ગાંધી, પ્રવીણસિંહ સિંધા, મંત્રી મનોજભાઈ ગાંધી, સહમંત્રી અશોકભાઈ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં દત્ત ઉપાસક ભાઈ બહેનો હાજર રહ્યા હતા। અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજની 128મી જન્મ જયંતિ નિમિત્તે જંબુસર પરિવાર દ્વારા શ્રી રંગ મંદિર જંબુસરમાં દર વર્ષે જે પ્રોગ્રામો ઉજવાય છે, એવી રીતે આ વર્ષે પણ પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત બાપજીની 128મી જન્મ જયંતિ નિમિત્તે સવારમાં પ્રભાતિયા, 9 વાગે પાદુકા પૂજન અને ભજનનો કાર્યક્રમ હોય છે। સાંજે પણ 9 વાગે પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ દ્વારા રચિત શ્રી અવધૂતી આનંદના જુદા જુદા ભજનો દ્વારા આનંદ મેળવવામાં આવે છે અને ધૂમધામથી પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત બાપજીની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે। સર્વને ગુરુદેવ દત્ત।